જોઈએ સમાચાર વિગતવાર તો રાજ્યભરમાં જૈન સમાજના આક્રોશ બાદ સરકારનો નિર્ણય પાલિતાણા ગિરિરાજની સુરક્ષા માટે એસઆઈટીની રચના શેત્રુંજય પર્વતની જે કરવામાં આવી છે શેત્રુંજય પર્વતની સુરક્ષા માટે એસઆઈટીની સ્પેશિયલ ટીમ ત્યાં તૈનાત રહેશે ત્યારે એક પીએસઆઈ બે એએસઆઈ ત્રણ કોન્સ્ટેબલ રાઉન્ડ ધ ક્લોક હાજર રહેશે ત્યારે ડીવાયએસપીના સુપરવિઝનમાં આ ટીમ કાર્યરત રહેશે ત્યારે હર્ષ સંઘવી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ તપાસના આદેશ આપ્યા છે એસઆઈટીની રચના પણ કરવામાં આવશે ત્યારે આવતીકાલે જે રીતે ટાસ્કફોર્સની રચના થશે અને સુરક્ષા વ્યવસ્થા તેમાં કડક કરવામાં આવશે તો બીજી બાજુ ટાસ્કફોર્સની ટીમ તપાસ કરીને નિવેડો લાવશે અને સાથે શેત્રુંજય મહાતીર્થ બચાવવા માટે જૈન સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે ત્યારે રાજ્યભરમાં જૈન સમાજના આક્રોશ બાદ સરકારે મહત્વનો નિર્ણય લીધો છે જે અનુસાર પાલિતાણા ગિરિરાજની સુરક્ષા માટે એસઆઈટીની રચના કરવામાં આવશે અને શેત્રુંજય પર્વતની સુરક્ષા માટે એસઆઈટીની સ્પેશિયલ ટીમ ત્યાં તૈનાત કરવામાં આવશે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યના અલગ અલગ વિભાગો દ્વારા આ તમામ પ્રશ્નોમાં ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા થયા પછી આજે મુખ્યમંત્રીશ્રીએ નિર્ણય લીધો છે કે એક ટાસ્કફોર્સ બનાવવામાં આવશે અને એ ટાસ્કફોર્સ આ તમામ વિષયો ઉપર અધ્યયન કરીને ઊંડાણપૂર્વક તપાસ કરીને તમામ પગલાઓ ભરશે જે કોઈ મહત્ત્વના કામો છે એ તમામ કામોમાં સરકાર ખૂબ જ ગંભીરતાપૂર્વક પગલાં લઈ રહી છે ગુજરાતમાં કોઈ બી ધર્મસ્થાન હોય એ ધર્મસ્થાનો પર લો એન્ડ ઓર્ડરનો વિષય પર રાજ્ય સરકાર હંમેશા ગંભીર હોય છે પાલિતાણામાં આપણે સૌએ જે વિડીયો જોયો અને એ વિડીયોમાં જે પ્રકારે મહારાજ સાહેબો પર અભદ્ર વર્તન જે કરવામાં આવ્યું એ તમામ લોકો ઉપર કડકમાં કડક પગલાં ભરી લેવામાં આવ્યા છે 386ની કલમથી એમને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને જે દાદાના ચરણો તોડવાના જે દ્રશ્યો આપણે જે જોયેલા હતા એ બી ગુનેગારને પકડી લેવામાં આવેલા છે આ બંને ગુનેગારોને કમસે કમ 5 દિવસ પહેલાંથી પોલીસે પકડી લીધા છે અને આજે ત્યાં સ્પેશિયલ શેત્રુંજય પર્વત પર એક પોલીસ ચોકી બનાવવાનો બી નીચે નિર્ણય લીધેલો છે આ પોલીસ ચોકી શેત્રુંજય માટે પીએસઆઈ અને અન્ય પોલીસનો સ્ટાફ બી મૂકવામાં આવ્યો છે જેનાથી થકી કોઈ બી પ્રકારનો જો લો એન્ડ ઓર્ડરનો વિષય હશે તો એ વિષયને સંભાળવા માટે પોલીસ હંમેશા ત્યાં હાજર રહેશે અને શેત્રુંજય પર્વતની આસ્થા ક્યારેય ઓછી ના થાય અને શેત્રુંજય પર્વતની જે આસ્થાને કેન્દ્ર શાસિત દીવ એટલે ઐતિહાસિક